Hello everybody, it's me Pritesh sir and I welcome you all in the video lecture. તો ગાલા અસાઇનમેન્ટ 2023 માટેની 12મા ધોરણની કોમર્સના વિદ્યાર્થી હોય કે આર્ટ્સના વિદ્યાર્થી હોય તેમના માટે 1 થી 6 પેપરનું જે ટોપિક વાઇઝ સિરીઝ જે આપણે સોલ્યુશનની શરૂ કરી છે તેમાં સેક્શન બી ના ઓલરેડી આપણે 2 લેક્ચર કમ્પ્લીટ કરી ચૂક્યા છીએ એટલે કે 2 પેપર ઓલરેડી કમ્પ્લીટ કરી ચૂક્યા છીએ. આજે પેપર નંબર 3 ત્રીજું પેપર જેનું સેક્શન બી એ આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. રાઈટ, તો લેટ્સ બિગિન. હું ફરી પાછો યાદ કરાવી દઉં, સેક્શન બી માં આપણે શોર્ટ નોટ નું ઓપ્શન છે એ જવા દઈએ છીએ. શોર્ટ નોટ આપણે લેતા નથી. કોમ્પ્રિહેન્શન જે 10 પ્રશ્નો છે એ આપણે લઈએ છીએ ને વોકેબ્યુલરી બ્લેન્ક્સ જે છે બરોબર એ આપણે લઈએ છીએ. રાઈટ, સેક્શન બી માં ઓલરેડી જે 2 લેક્ચર કમ્પ્લીટ કરી ચૂક્યા છીએ અને ગાલા અસાઇનમેન્ટના અનેક ટોપિકના જે લેક્ચર આપણે કમ્પ્લીટ કરી ચૂક્યા છીએ એમની લિસ્ટ, એમનું પ્લેલિસ્ટ એ બનાવેલું છે અને સાથે સાથે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એમની લિંક પણ મૂકેલી છે, તો જરૂરથી એ જોજો. નાઉ લેટ્સ બિગિન. પહેલો ક્વેશ્ચન, પહેલો પેરેગ્રાફ શરૂઆત કરીએ પેપર નંબર 3 નો. રાઈટ, સેક્શન બી. being solvent blank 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 અને in Florida. હવે આ જે પેરેગ્રાફ છે એ વોલ્ટ ડિઝની વાળા પાઠનો છે એટલે કે યુનિટ નંબર 2 રીડ નંબર 1 તેમાંથી છે. પહેલો પ્રશ્ન શું કહે છે? સોલ્વેન્ટ સદ્ધર થયા પછી એના બિઝનેસમાં, રાઈટ, એને વોલ્ટને ચાન્સ આપ્યો કે એ હવે ડેવલપ કરે ઘણા એના પ્રોજેક્ટ જે એને સપના હોય એ. તો હાઉ ડીડ વોલ્ટ કન્વર્ટ હિઝ મિસફોર્ચ્યુન ઇન એન એડવાન્ટેજ? કઈ રીતે વોલ્ટ ડિઝની એનું જે મિસફોર્ચ્યુન હતું એ એડવાન્ટેજમાં કન્વર્ટ કર્યું એટલે ફેરવ્યું. તો સૌથી પહેલા તો આવશે શું? તો કે આફ્ટર બીકમિંગ solvent in his business. After becoming solvent in his business એટલે તેના બિઝનેસમાં સદ્ધર બન્યા પછી શું? તો કે વોલ્ટ ડિઝની એણે ડેવલપ્ડ કર્યા. વોલ્ટ ડેવલપ્ડ other projects like જેવા કે મિનરલ કાઇન્ડ એકા, પછી કેલિફોર્નિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ આર્ટ, બરાબર છે. પછી હતું ડિઝની વર્લ્ડ બનાવવું, રાઈટ, ડિઝની વર્લ્ડ બનાવવું અને એન્ડ સિટી ઓફ ટુમોરો ઇન ફ્લોરિડા, બરાબર, ફ્લોરિડાની અંદર સિટી ઓફ ટુમોરો. તો આ બધી વસ્તુ છે એને શું કરી? તો કે ડેવલપ્ડ કરી, બરાબર છે. આ બધી વસ્તુ એને ડેવલપ્ડ કરી. સોલ્વેન્ટ સદ્ધર બન્યા પછી એને ચાન્સ મળ્યો, બરાબર છે, કે આ સદ્ધર બન્યા પછી. તો આવું તમે સેન્ટેન્સ પણ લખી શકો કે વોલ્ટ became solvent in his business that gave him a chance to develop other projects like, બરાબર છે, આ રીતે પણ લખી શકો છો. What is Walt's contribution? વોલ્ટનું કન્ટ્રીબ્યુશન શું towards the development of California Institute of Art? કેલિફોર્નિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ આર્ટ માટે થઈને શું એણે વોલ્ટે કન્ટ્રીબ્યુશન યોગદાન આપ્યું? તો વોલ્ટ donated the land, એક તો જમીન આપી, and several million dollars for the development of California Institute of Art.
તો શું વસ્તુ એને યોગદાન તરીકે આપી? તો જમીન આપી અને ઘણા મિલિયન ડોલર છે એ એને આપ્યા કેલિફોર્નિયા ઇન્સ્ટિટ્યૂટ માટે. On a cold and blank them occasionally. હવે આ છે યુનિટ નંબર 7 રીડ નંબર 1 કે જેમાં મિસ્ટર વ્હાઇટ, મિસિસ વ્હાઇટ અને એનો છોકરો જે હર્બર્ટ, રાઈટ, મંકીઝ પો વાળા પાઠનો પહેલો જ પેરેગ્રાફ. વોટ કાઇન્ડ ઓફ વેધર વોઝ ધેટ નાઇટ? એ રાત્રે વેધર કેવું હતું? તો આપણે કહી શકીએ કે ધેટ નાઇટ the weather was cold and stormy, right? The weather was cold and stormy. અથવા that night was terribly cold and stormy weather. બરોબર છે, આવી રીતે પણ લખી શકાય છે, રાઈટ? ઇઝી પ્રશ્ન. Write the names of the characters from the text. તો કે the characters from the text are. હવે આ ટેક્સ્ટ જે આપેલો છે એમાંથી કેરેક્ટર્સ કયા કયા છે? તો કે આર, એક છે મિસ્ટર વ્હાઇટ, ઓકે, એક હતા મિસિસ વ્હાઇટ એન્ડ ધેર સન હર્બર્ટ. બરોબર છે, આ હતા કેરેક્ટર. હવે જોગાનું જોગ છે, આ જે પાઠમાંથી છે મંકીસ પો, એના પછીનો પેરેગ્રાફ એ જ પાઠમાંથી છે કે વિશ અવર બોય બ્લેન્ક અને અવર ઓન સન. તો અવર ઓન સન છે, બરોબર છે. તો આ પણ એ જ પાઠમાંથી છે કે વોટ ડીડ મિસિસ વ્હાઇટ ઇન્સિસ્ટ. ઇન્સિસ્ટ એટલે આગ્રહ કરવો. શું મિસિસ વ્હાઇટ છે આગ્રહ કરતા હતા તેના પતિ એટલે કે મિસ્ટર વ્હાઇટને ટુ ડુ, શું કરવા માટેનો આગ્રહ કરતા હતા, રાઈટ? આ પ્રશ્ન છે. તો મિસિસ વ્હાઇટ છે એ આગ્રહ કરતા હતા. મિસિસ વ્હાઇટ ઇન્સિસ્ટેડ ઓન, ડીડ વાળો પ્રશ્ન છે એટલે સ્વાભાવિક વાત છે ઇન્સિસ્ટ નું. ઇન્સિસ્ટેડ ઓન હર હસબન્ડ ટુ bring the monkeys paw. શું કરવાનું કહેતા હતા? તો કે ભાઈ વાંદરાનો પંજો તમે લાવો. bring the monkeys paw and to ask. એક તો પેલા એ કહેતા હતા કે ભાઈ મિસિસ વ્હાઇટ ઇન્સિસ્ટેડ ઓન હર હસબન્ડ ટુ બ્રિંગ ધ મંકીઝ પો એન્ડ ટુ આસ્ક the second wish and to ask the second wish of their son Baker. and to ask the second wish of their son Baker. અને વાંદરાના પંજાને એ વિશ માગે, બીજી વિશ કે તેઓનો છોકરો ફરી પાછો આવી જાય. બરોબર છે. હવે આ બે વસ્તુ છે, એક તો વાંદરાનો પંજો એને માગ્યો, બરોબર, લખે લાવો, અને વિશ માગો, બસ. હવે તમે આને ગમે એ રીતે લખો કે મિસિસ વ્હાઇટ ઇન્સિસ્ટેડ ઓન હર હસબન્ડ ટુ બ્રિંગ ધેર સન બેક બાય આસ્કિંગ ધ મંકીઝ પો સેકન્ડ વિશ. બરોબર છે, આ રીતે લખો તોય ચાલશે. બરોબર છે, આ રીતે લખો તોય ચાલશે. હવે હાઉ ડીડ મિસ્ટર વ્હાઇટ ઇન્સિસ્ટેડ ઓન, હાઉ ડીડ મિસ્ટર વ્હાઇટ ઇન્સિસ્ટેડ ઓન. તો હાઉ ડીડ મિસ્ટર વ્હાઇટ રેઝિસ્ટ હર વિશ અને વાય. કઈ રીતે મિસ્ટર વ્હાઇટે તેણીની જે વિશ હતી એ રેઝિસ્ટ કરી, એટલે એનો પ્રતિકાર કર્યો. અને વાય, શા માટે? તો કઈ રીતે પ્રતિકાર કર્યો? તો એ કહીને કે ભાઈ હવે 10 દિવસ થઈ ચૂક્યા છે અને મૃત્યુ પામી ગયો, એને એની બોડી છે એ ડિકેડ થઈ ગઈ હશે ને બિયોન્ડ રેકોગ્નિશન, એવું કહીને. અને શું કામ? એને કારણ કે એને ખબર હતી ભાઈ કે આ જો વિશ માગશું તો આમાં ડિઝાસ્ટર જ થાય, બીજું કઈ થાય નહીં. બરોબર. એટલે હાઉ ડીડ મિસ્ટર વ્હાઇટ રેઝિસ્ટ? પહેલા તો મિસ્ટર વ્હાઇટ રેઝિસ્ટ નું થશે રેઝિસ્ટેડ. બરોબર. મિસ્ટર વ્હાઇટ રેઝિસ્ટેડ હર વિશ બાય
saying that કે their son and Herbert had been dead 10 days and his body had been decayed beyond recognition. ભાઈ ઓળખાણથી પરે હશે અને એમનું શરીર છે એ ડિકેડ સડી ગયું હશે આવું એને કહ્યું. 10 days થઈ ચૂક્યા છે એ એને કહ્યું. બરોબર છે. શું કામ એને કહ્યું? because he knew એ જાણતા હતા that કે by asking second wish would bring only disaster. બરાબર છે. બીજી વિશ માગીને પણ શું મળશે? તો કે વિનાશ જ મળશે. બરોબર છે. એટલે એને ખબર જ હતી કે વિનાશ જ થવાનો છે. રાઈટ. એટલે પછી એને આ પ્રતિકાર એટલે કર્યો, એને ના એટલે પાડી કે આપણે કોઈ જાતની વિશ માગવી નથી, કે આપણે કંઈ કરવું નથી. હાઉ મેની લેંગ્વેજીસ કુડ હેલન કેલર રીડ? હવે આ છે છઠ્ઠું લેસન. બરોબર. એમાંથી પૂછાયેલું છે કે કેટલી લેંગ્વેજીસ છે એ હેલન કેલર છે એ રીડ કરી શકતા. તો જો એમાં હતું ઇંગ્લેન્ડના એ ન્યૂઝપેપર ને મેગેઝિન વાંચતા, જર્મનીના, બરોબર છે, ફ્રાન્સના, ઓસ્ટ્રેલિયાના. તો આ બધામાં એટલે 4 લેંગ્વેજીસ આવતું હતું. બરોબર. 4 દેશના. એટલે હેલન કેલર કુડ રીડ 4 લેંગ્વેજીસ. આમ જવાબ બની જાય. સિમ્પલ સા જવાબ. બરોબર છે. વોટ ડીડ હેલન કેલર વોન્ટ ટુ સે ટુ એડિટર્સ? બરોબર. ડીડ વાળો પ્રશ્ન છે. હેલન કેલર wanted to say to editors that એને શું કહેવું હતું? એડિટર્સને, તંત્રીઓને, સંપાદકોને શું કહેવું હતું? તો કે that they were an overworked and misunderstood class. બરાબર છે. આ વસ્તુ એને કે વધારે પડતા કામના બોજ હેઠળ દબાયેલા વ્યક્તિઓ છે ને મિસઅન્ડરસ્ટુડ ક્લાસ છે, આવું તેને કહેવું હતું. બરાબર છે. હાફ ધ પ્રોબ્લેમ થી લઈને ઇનટુ ધ બ્રેઇન અગેન. હવે આ છે એ યુનિટ 3 અને એમાં રીડ 2 છે, સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝ, એમાંથી લીધેલું છે. વોટ કુડ બી one of the factors for being stressed and not being able to concentrate properly? શું છે એવું કે જે ફેક્ટર છે સ્ટ્રેસ્ડ અને કોન્સન્ટ્રેટ પ્રોપરલી ન થવાનું? તો શું છે? તો કે ભાઈ નોટ બ્રીથિંગ. હવે આમ જેને કહેવાય નોટ બ્રીથિંગ પ્રોપરલી અથવા ડીપલી, જેને કહેવાય નોટ બ્રીથિંગ ડીપલી ઇનફ ટુ સપ્લાય our brain with not breathing deeply enough to supply our brain with sufficient oxygen could be one of the પછી તો બધું એમને could be one of the factors for not being stressed, for being stressed and not being able to concentrate properly. What kind of breathing do we have when we are stressed? હવે જ્યારે સ્ટ્રેસ્ડ હોય ત્યારે કેવા પ્રકારનું બ્રીથિંગ? તો કે when
we are stressed. When we are stressed, we tend to hold our breath. We tend to hold our breath અથવા તો breathe in a shallow way using only the top part of our lungs. બરાબર છે, સિમ્પલ સીધો જવાબ છે, રાઈટ, કે જ્યારે સ્ટ્રેસમાં હોય ત્યારે આપણે શું કરીએ છીએ, રાઈટ, બ્રીથિંગ કેવું રહે છે. હવે વોકેબ્યુલરી બ્લેન્ક્સ, ફરી પાછું હું સૂચના આપી દઉં કે ભાઈ વોકેબ્યુલરી બ્લેન્ક્સમાં ડાયરેક્ટ જવાબ નહીં લખવાનો, આ રીતે પેરેગ્રાફ આખો લખવાનો છે, બરોબર, અને પછી જ જવાબ લખવાનો થશે, બરોબર. ક્લાઇમેટ ચેન્જ અને ગ્લોબલ વોર્મિંગ આર reasonable, urgent and serious problems that can lead to calamitous consequences, એટલે કે આપત્તિજનક પરિણામો. તો આપત્તિજનક પરિણામો, બરોબર, અને we do not need to wait for government. તો પહેલામાં આવશે શું, તો કે ક્લાઇમેટ ચેન્જ અને ગ્લોબલ વોર્મિંગ આર રીઝનેબલ, પછી બીજામાં ધેટ કેન લીડ ટુ calamitous consequences અને we do not need to wait for governments alone. બરોબર, ટેક અ સ્ક્રીનશોટ લઈ લ્યો, રાઈટ, જેથી કરીને તમે તમારા નોટબુકની અંદર લખી શકો વ્યવસ્થિત રીતે, બરોબર છે. સેક્શન બી પેપર નંબર 3 અહીંયા કમ્પ્લીટ થાય છે. પેપર નંબર 4માં ફરી પાછા આપણે મળશું, રાઈટ. મેક્સિમમ બને એટલું મેક્સિમમ શેરિંગ કરજો, રાઈટ, જેથી કરીને બધા લોકો 12મા ધોરણના સ્ટુડન્ટ સુધી પહોંચે. ઓકે, અહીં સુધી રાખીએ. હેવ અ નાઇસ ડે, ગુડ બાય, આવજો, ટાટા.